Hello students, good morning to everyone. This is FYBCom semester 1 and the subject is English. આ સબ્જેક્ટની અંદર આપણે હવે યુનિટ પાર્ટ જે છે એ સમજવા જઈ રહ્યા છીએ. This is unit number 2, The Night Train at Devoli, which is written by Ruskin Bond. Ruskin Bond જે છે એમના રાઇટર છે, લેખક છે, and the lesson is The Night Train at Devoli. દેઓલી જે નામ છે એક વિલેજનું છે અને નાઇટ ટ્રેન આખી એક સ્ટોરી કવર કરે છે. વેરી ફર્સ્ટ વી આર લર્નિંગ અબાઉટ ધી ઓથર રસ્કિન બોન્ડ, જેમનો જન્મ થયો છે બોર્ન ઇન 1934, વોઝ બોર્ન ઇન કસોલી. કસોલીની અંદર તેમનો જન્મ થયેલો છે. હિમાચલ પ્રદેશની અંદર આવેલું છે. એન્ડ ગ્રો અપ ઇન જામનગર, ગુજરાત. અને જે છે ઉછેર થયો છે એમનો જામનગરની અંદર, ગુજરાતમાં. દહેરાદૂન એન્ડ શિમલા, આ ત્રણ જે છે, દહેરાદૂન, શિમલા અને જામનગર. પ્રોલિફિક રાઇટર, એ એક વર્ણનાત્મક લેખક છે, વર્ણનાત્મક કથા, જેને પ્રોલિફિક રાઇટર. હી હેઝ મોર દેન 100 શોર્ટ સ્ટોરીઝ. તેમણે 100 કરતાં પણ વધારે ટૂંકી વાર્તાઓ લખેલી છે. એસેઝ, ઓલ્સો નિબંધ, novels, નવલકથા, to his credit. Many of which are for children. એમાંથી ઘણી બધી ખાસ કરીને બાળકો માટે છે. His first novel, The Room on the Roof. તેમની પહેલી નવલકથા છે Room on the Roof. And when he was 17, 17 વર્ષના હતા ત્યારે તેણે લખેલી છે. He received the સાહિત્ય એકેડમી એવોર્ડ ફોર ઇંગ્લિશ રાઇટિંગ ઇન ઇન્ડિયા. ભારતની અંદર સાહિત્ય એકેડમી એવોર્ડ એમને એનાયત કરવામાં આવેલો છે ફોર હિઝ બુક. કઈ બુક માટે? અવર ટ્રીઝ સ્ટીલ ગ્રોન ઇન દેહરા. His aims include the joys and pains of childhood, love, nature and the travels of growing up. કુદરત વિશે, પ્રેમ, ચાઇલ્ડહુડ, બાળપણ, આ પ્રકારની તમામ પ્રકારની જે સ્ટોરીઓ છે તેમના દ્વારા લખવામાં આવી છે. Written in simple and lucid prose, his stories celebrate ordinary moments and everyday experience. He was awarded પદ્મશ્રી ઇન 1999. 1999ની અંદર રસ્કિન બોન્ડને પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવેલ છે. સો ધીસ ઇઝ ધ ઇન્ટ્રોડક્શન ટુ ધ રાઇટર. નાવ વી આર ગોઈંગ ટુ લર્ન અબાઉટ ધ સ્ટોરી. સ્ટોરી વિશે જે છે આપણે થોડુંક જોઈ લઈએ. ધ નાઇટ ટ્રેન એટ દેઓલી ઇઝ અ સ્ટોરી ઓફ એડોલેસન્ટ ઇન ફેશન, presented with great sensitivity. It expresses the narrator's attraction for a poor basket seller. આ એક પુઅર બાસ્કેટ સેલર, બાસ્કેટ વેચતી એક જે છોકરી છે તેના ઉપર આખી સ્ટોરીનું વર્ણન કરેલ છે કે લેખક જે છે whom he comes across at a small station while on his way to Dehra. તે દેહરા જવા માટે ટ્રેનમાંથી મુસાફરી કરી રહ્યા હોય છે અને ટ્રેનના દરવાજે ઊભા ઊભા એક બાસ્કેટ વેચતી છોકરી તરફ તેનું ધ્યાન જે છે એ એકદમ અટ્રેક્ટ થાય છે, અટ્રેક્શન કરે છે. The narrator in his late teens, when he travels by train from Delhi to Dehra every summer to spend the vacation with his grandmother. તેમના દાદીમાની સાથે એવરી વેકેશન જે છે એ દિલ્હીથી દેહરા જવા માટે વેકેશનના સમયગાળા દરમિયાન જાય છે. The train stops at a small village called દેઓલી. ટ્રેન જે છે દેઓલી નામના એક નાના ગામ પાસે આવી સ્ટેશનમાં ઊભી રહે છે. The narrator meets a young and attractive girl. Narrator એટલે કે વર્ણન લેખક, meets a young, એક યુવાન, attractive girl, આકર્ષક છોકરી, who sells basket on the station platform, કે જે પ્લેટફોર્મ પર
પોતાના બાસ્કેટનું સેલિંગ કરી રહી હોય છે. હી ઇઝ ઇન્સ્ટન્ટલી ઇન્ટરેસ્ટેડ એન્ડ બાયઝ અ બાસ્કેટ ફ્રોમ હર. તે લોકોને રસ જાગૃત થાય છે લેખકને શેની માટે, તો કે તેની પાસેથી બાસ્કેટ કે ટોપલી ખરીદવા માટે. He is instantly interested. On his subsequent visit, he is bolder and strikes up a conversation with her. તે એકદમ આતુરતાથી તેની સાથે વાત કરવા માટે થઈને એકદમ એક્સાઇટેડ હોય છે, આતુર હોય છે. On his subsequent visit, he has to rush back into the train so that he does not miss. તે પાછા જે છે એ ટ્રેનમાં જવું પડે છે, એટલે કે રસ્ટ ઘસડાઈને જવું, રસ્ટ એટલે એ તેમને પસંદ નથી આવતું. ડુ નોટ મિસ, તે મિસ કરવા નથી માગતા. ઇટ હી મેક્સ પ્લાન્સ ટુ ટેક હર વિથ હિમ. તે એવું આયોજન કરે છે કે તે તેની સાથે ટ્રેનમાં તેણીને લઈ જઈ શકે. કેરીડ અવે બાય હિઝ યુથફુલ એન્ડ રોમેન્ટિક ઇમેજિનેશન્સ, ધ નેક્સ્ટ ટાઈમ હાવેવર હી ડઝ નોટ સી હર. પણ એ જ્યારે ટ્રેનથી પરત ફરતા હોય છે ત્યારે તેને નથી જોતા. હી મીટ ધ ગર્લ ઓનલી ટ્વાઇસ. 2 વખત જ મળી શકે છે. નેવર ટુ સી હર અગેઇન બટ સી રિમેન્સ ઇન હિઝ મેમરી ફોર અ લોંગ ટાઈમ. લાંબા સમય સુધી લેખકના જે માઇન્ડની અંદર આ નેરેશન એટલે કે વર્ણન કરેલું છે તે માઇન્ડની અંદર ઝાઝા સમયથી એમને એમ રહે છે. તો આ થયું અબાઉટ ધ સ્ટોરી કે લેખક વેકેશનના સમયગાળા દરમિયાન પોતાના દાદીમાની સાથે દિલ્હીથી દહેરાદૂન માટે ફરવા જાય છે. ત્યાં એક યંગ એટલે કે યુવાન ને અટ્રેક્ટિવ છોકરીને એટલે કે બાસ્કેટ સેલર જે ટોપલી વેચતી હોય છે તેને જોવે છે. અને આ સ્ટોરી ત્યારે ચાલુ થાય છે. ત્યારબાદ તે એવું વિચારે છે કે તે તેણીને પોતાની સાથે લઈ જાય, પરંતુ આ વસ્તુ પોસિબલ થતી નથી. અને ત્યારબાદ તે જ્યારે પરત ફરે છે ત્યારે તેને ક્યાંય પણ જોઈ શકતા નથી. તો આ એક સ્ટોરીનું નેરેશન છે. આફ્ટર દેટ વી આર ગોઈંગ ટુ ધ સ્ટોરી. ધ નાઇટ ટ્રેન એટ દેઓલી. વેન આઈ વોઝ એટ કોલેજ. એ કોલેજમાં છે ત્યારની વાત છે. આઈ યુઝ ટુ સ્પેન્ડ માય સમર વેકેશન ઇન દેહરા. હું જે છે મારો વેકેશન દેહરાની અંદર પસાર કરતો એટ માય ગ્રાન્ડ મધર્સ પ્લેસ, એ મારું દાદીમાનું ગામ છે. આઈ વુડ લીવ ધ પ્લેન્સ અર્લી ઇન મે એન્ડ રિટર્ન લેટ ઇન જુલાઈ. મે મહિનામાં જાય છે ને જુલાઈ મહિનામાં પરત ફરે છે. દેવોલી વોઝ અ સ્મોલ સ્ટેશન અબાઉટ 30 miles. 30 માઇલના અંતર ઉપર દેહરાથી જે છે આ દેવોલી આવેલું છે. ઇટ માર્ક ધ બિગિનિંગ ઓફ ધ હેવી જંગલ્સ ઓફ ધ ઇન્ડિયન તેરાઈ. તે છે આ હેવી જંગલ્સ જે છે ગાઢ જંગલની તરફ આવેલો એક એરિયો છે. ત્યાં ટ્રેન વુડ રીચ દેવોલી અબાઉટ 5 in the morning. સવારે 5 વાગ્યા આસપાસ આ ટ્રેન જે છે અહીંયા સવારે દેવોલી પાસે પહોંચે છે. વેન ધ સ્ટેશન વુડ બી ડીમલી લાઇટ વિથ ઇલેક્ટ્રિક બલ્બ એન્ડ ઓઇલ લેમ્પ્સ. જે ફાનસ અને બલ્બથી થોડુંક જે છે ચાખું દ્રશ્ય અંદરથી દેખાઈ રહ્યું હોય છે. એન્ડ ધ જંગલ એક્રોસ ધ રેલવે ટ્રેક વુડ જસ્ટ બી વિઝિબલ ઇન ધ ફેન્ટ લાઇટ ઓફ ડોન. એ છે આની બલ્બની રોશનીથી ઝાંખા પ્રતિબિંબિત થઈ રહેલા દેખાય છે. દેવોલી હેડ ઓનલી વન પ્લેટફોર્મ એન્ડ ઓફિસ ફોર ધ સ્ટેશન માસ્ટર એન્ડ વેઇટિંગ રૂમ. દેવોલી સ્ટેશન પાસે ફક્ત એક જ ઓફિસ છે જ્યાં સ્ટેશન માસ્ટર અને વેઇટિંગ રૂમ બંને છે. બોસ્ટેડ ઓફ અ ટી સ્ટોલ. ત્યાં એક ચાની દુકાન છે, ફ્રૂટ વેન્ડર ફ્રૂટ વેચનાર છે, એન્ડ અ ફ્યુ સ્ટ્રે ડોગ્સ અમુક રઝળતા કૂતરાઓ છે. નોટ મચ એલ્સ બીકોઝ ધ ટ્રેન સ્ટોપ્ડ 3 for only 10 minutes before rushing into the forest. 10 મિનિટની અંદર જ દ્રશ્ય જે છે એકદમ ઝાંખું થઈ જાય છે ને ટ્રેન જે છે પછી જંગલોમાંથી પસાર થવા લાગે છે. વ્હાઇટ સ્ટોપ્ડ એટ દેવોલી. તે ત્યાં કેમ ઊભી રહી? આઈ ડોન્ટ નો, મને નહોતી ખબર. નથિંગ ઇવર હેપન ધેર. ક્યારે આ રીતનું થયું નથી. નો બડી ગોટ ઓફ ધ ટ્રેન એન્ડ નો બડી ગોટ ઇન. કોઈ પણ ટ્રેનમાં બેસ્યું પણ નહીં ને કોઈ ટ્રેનમાંથી ઉતર્યું પણ નહીં. દેર વેર નેવર કુલીઝ ઓન ધ પ્લેટફોર્મ. ત્યાં પ્લેટફોર્મ ઉપર જે સામાન લાવનારને લઈ જનાર કુલી છે તે પણ જોવા મળવા નહોતા. બટ ધ ટ્રેન વુડ હોલ્ટ
દર ફૂલ 10 મિનિટ્સ, પણ તેમ છતાં પણ ટ્રેન જે છે તે ત્યાં 10 મિનિટ માટે ઊભી રહી. The guard would blow his whistle. Guard છે સીટી વગાડે છે. And presently Deoli would be left behind the forgotten. દેઓલી સ્ટેશન થોડીક વારમાં જ અદૃશ્ય થઈ જાય છે. Forgotten. I used to wonder what happened in Deoli. હું ટેવાઈ ગયેલો છું. Then what happened in Deoli? શું થઈ રહ્યું હતું? Behind the station walls. ત્યાં સ્ટેશનની દિવાલોની પાછળ. I always felt sorry for that lonely little platform and for the place that nobody wanted to visit. I decided that one day I would get off the train at Deoli and spend the day there just to please the town. કે એ સ્ટેશન પર કોઈ પણ માણસ ઉતર્યું નહીં, કોઈ પણ માણસ ટ્રેનમાં બેસ્યું પણ નહીં, અને ત્યાં કોઈ પણ કુલી નહોતો. અને તે સ્ટેશનમાં માત્ર એક સ્ટેશન માસ્ટરની ઓફિસ અને વેઇટિંગ રૂમ બંને એક જ હતા. તેમ છતાં ત્યાં ટ્રેન કેમ ઊભી રહી તે જાણવા માટે થઈને મારે ત્યાં એક દિવસ પસાર કરવો પડશે. I was 18, હું 18 વર્ષનો, વિઝિટિંગ માય ગ્રાન્ડમધર, મારી દાદીમાની ત્યાં મુલાકાત લીધી કરે. એન્ડ ધ નાઇટ ટ્રેન સ્ટોપ્ડ એટ દેઓલી. અને રાત્રે દેઓલીમાં જે ટ્રેન છે ઊભી રહી. ગર્લ કેમ ડાઉન. ગર્લ મારા તરફ આવે છે, ધ પ્લેટફોર્મ તરફ આવે છે, અને સેલિંગ બાસ્કેટ, ટોપલી વેચે છે. It was a cold morning and the girl had a shawl torn across her shoulder. ખભા ઉપર તેણીએ શાલ વીટેલી હોય છે. Her feet were bare and her clothes were old, but she was a young girl walking gracefully and with dignity. એકદમ શક્તિથી અને સ્ફૂર્તિથી એકદમ આગળ ચાલીને છોકરી આવતી હોય છે. When she came to my window, જ્યારે તે મારી બારી પાસે આવે છે, she stopped, તેણી ઊભી રહી જાય છે. She saw that I was looking at her intently. હું એકદમ આતુરતાથી તેની તરફ જોઈ રહ્યો હોય છું. But at first the pretended not to notice. પણ તે એ રીતે નોટિસ નથી કરી રહી. She had pale skin set off by shiny black hair and dark troubled eyes, and those eyes searching and eloquent met mine. તેના જે શારીરિક અંગો જે છે એનું વર્ણન કરે છે. She stood by my window. તે મારી બારી પાસે ઊભી રહી છે. For some time and neither of us said anything. અમે બંને પણ કાંઈ બોલતા નથી. તે માત્ર મારી બારી પાસે આવીને ઊભી રહે છે. But when she moved on, પણ તે જ્યારે આગી જવા લાગે છે, I found myself leaving my seat and going to the carriage door and stood waiting on the platform. Looking the other way, I walked across to the tea stall. A kettle was boiling over on a small fire, but the owner of the stall was busy serving tea somewhere on the train. The girl followed me behind the stall. તે જે છે મને સ્ટોલ પાસે ફોલો કરે છે. Do you want to buy a basket? તમે આ ટોપલી ખરીદશો? તેણી પૂછે છે. They are very strong, made of the finest cane. તે ખૂબ જ એક સર્વશ્રેષ્ઠ વાંસના વૃક્ષમાંથી તૈયાર થયેલી છે. No, I said. I don't want a basket. ના, મારે એ ટોપલી નથી જોતી. We stood looking at each other for what seemed a very long time, and she said, Are you sure you don't want a basket? તેણી પૂછે છે કે તમે ખરેખર જે આ ટોપલી છે ખરીદવા નથી માંગતા? All right, give me one. Okay, મને એક આપો. I said, લેખકે કીધું. And I took the one on top and gave her a rupee. રૂપી આપે છે. Hardly daring to touch her fingers. ભાગ્યે જ માત્ર એના ફિંગર્સ જે છે ટચ થાય. As she was about to speak, અને તે બોલવા જાય છે, she guard blew his whistle. તરત ગાર્ડ જે છે વિસલ વગાડી દે છે. તેણી બોલવા જાય છે. She said something. તેણે કંઈક કીધું, but was lost in the clanging of the bell and the hissing of the engine. It is called hissing. ટ્રેન જ્યારે ચૂક કરતી હાલે છે તેના અવાજને હિસિંગ તરીકે ઓળખવામાં આવે છે. અને બ્લ્યુ ધ હોર્ન, હોર્નના અવાજમાં તેણીએ શું કીધું એ લેખકના મગજની અંદર પ્રોપરલી સાંભળી શકાયું નહીં, સમજી શકાયું નહીં. I had to run back to my compartment, then carried, shuddered and jointed to forward. આગળ તે જતા રહે છે. I watched her as a platform slipped away. She was alone on the platform and she did not move, but she was looking at me and smiling. She was alone. તે એકલી હોય છે પ્લેટફોર્મ પર. She did not move. તે દૂર નથી જતી. She was looking at me. મારી તરફ જોવે છે. And smiling. હાસ્ય કરે છે. સ્માઇલ કરે છે. હળવું સ્મિત કરે છે. I watched her until the signal box came in the way.
જ્યાં સુધી સિગ્નલ બોક્સ છે ટ્રેન પાસેથી નથી વેચતું ત્યાં સુધી મને થોડુંક થોડુંક દેખાઈ રહ્યું હોય છે. ગર્લ્સ ફેસ એન્ડ હર ડાર્ક smoldering eyes. But when I reached Dera, the incident become blurred and distant. હું જ્યારે દેરા પહોંચી જાઉં છું ત્યારે એ જે ઇન્સિડન્ટ એટલે કે એ પ્રસંગ બની ગયો હોય છે તે મને બહુ ક્લિયરલી નથી બતાવી રહ્યો હતો. For there were other things to occupy my mind. It was only when I was making the return journey 2 months later then I remembered the girl. જ્યારે 2 મહિના પછી મારી રિટર્ન જર્નીનું આવે છે ત્યારે મને ફરી પાછું એ દ્રશ્ય યાદ આવે છે. વેન સી સો મી ત્યારે તેણી મને જોઈ રહી હોય છે. સી સ્માઇલ તે હસે છે. સી વોઝ પ્લીઝ તે આશ્ચર્યચકિત થાય છે. એન્ડ આઈ રિમેમ્બર્ડ હર એન્ડ આઈ વોઝ પ્લીઝ દેટ શી રિમેમ્બર્ડ મી. મને એવું ખબર છે કે મને યાદ છે. વી વેર બોથ પ્લીઝ અમે બંને આશ્ચર્યચકિત થઈ ગયા હોઈએ છીએ. એન્ડ ઇટ વોઝ ઓલમોસ્ટ લાઇક અ મીટિંગ ઓફ ઓલ્ડ ફ્રેન્ડ્સ. અને એવું લાગી રહ્યું હોય છે કે જૂના બે મિત્રો એકબીજાને મળી રહ્યા હોય. She did not go down the length of the train selling baskets, but came straight to the tea stall. Her dark eyes were suddenly filled with light. We said nothing for some time, but we couldn't have been more eloquent. I felt the impulse to put her on train there and then, take her away with me, ને મારી સાથે લઈ જાઉં. I could not bear the thought of having to watch her recede into the distance of Devoli station. I took the basket ની ટોપલી લઉં છું from her hand તેના હાથમાંથી and put them down અને નીચે મૂકું છું ગ્રાઉન્ડ ઉપર. She put out her hand for one of them, but I caught her hand and held it. એ ઝૂકવા જાય છે ટોપલી લેવા પણ હું તેના હાથ પકડી લઉં છું. I have to go to Delhi, I said. હું કહું છું મારે દિલ્હી જવાનું છે. She nodded. તે ના પાડે છે. I do not have to go anywhere. મારે ક્યાંય નથી જવું. The guard blew his whistle for the train to leave and how I hated the guard for doing that. મારે જ્યારે તેણી સાથે વાતચીત કરું છું ત્યારે અચાનક ગાર્ડ વિસલ પાડે છે ને એ વસ્તુને હું ખાસ કરીને નફરત કરું છું. I will come again. હું ફરી પાછો આવીશ. I said. મેં કીધું. Will you be here? તું અહીંયા આવીશ? She nodded again. તે ફરી ના પાડે છે. And as she nodded, જેવી રીતે તે ના પાડે, the bell changed and the train slid forward. ધીમે ધીમે ટ્રેન ચાલુ થાય છે. I had to wrench my hand away from the girl and run for the moving train. હાથ જે છે છોડાવે છે અને મૂવિંગ ટ્રેન તરફ તે જાય છે. This time I did not forget her. હવે આ સમયે હું તેણીને ભૂલી શકતો નથી. She was with me for the reminder of the journey. મુસાફરીની એક યાદનો હિસ્સો બની ગઈ છે. And for a long after all that year, she was a bright living thing. And when the college term finished, I picked and hashed and left for there earlier than usual. ટેવાઈ ગયેલો છો એ જ રીતે વેકેશનની અંદર સામાન પેક કરીને ત્યાં જવા નીકળવા. My grandmother would be pleased at my eagerness to see her. ને મારા જે ગ્રાન્ડમધર છે જોવે છે કે ભાઈ આતુરતા આનામાં કેટલી છે તેણીને મળવા માટે. I was nervous. હું બેચેન થઈ જાઉં છું. and anxious. આતુર પણ છું. As the train drew into Delhi, because I was wondering what I should say to the girl and what I should do અને મારે શું કરવું. I was determined that I wouldn't stand helplessly before her, hardly able to speak or do anything about my feelings. ને મારે તમામ પ્રકારની મારી લાગણીઓ જે છે એની સાથે શેર કરી દેવી છે. The train came to Deoli. ટ્રેન આવે છે and I looked up and down the platform, but I couldn't see the girl anywhere. પણ હું તે સ્ત્રીને ક્યાંય જોઈ શકતો નથી. I opened the door. દરવાજો ખોલ્યો and stepped off the footboard. અને ત્યાં ઊભો રહ્યો. I was deeply disappointed. હું ખૂબ જ નિરાશ થઈ ગયો. And overcome by a sense of foreboding. I felt I had to do something. હું વિચારી રહ્યો હતો કે મારે કંઈક કરવું જોઈએ. And I so ran up to the station master and said. સ્ટેશન માસ્ટર પાસે ગયો અને કહ્યું, Do you know the girl who used to sell basket here? તમે તેણીને જાણો છો કે જે અહીંયા બાસ્કેટ વેચતી હતી, ટોપલી વેચતી હતી? સ્ટેશન માસ્ટર said, No, I don't know. ના, હું નથી ઓળખતો. And you would better get on the train if you don't want to be left behind. ને તમારી ટ્રેન છોડવી ન હોય તો તમે મહેરબાની કરીને ટ્રેન પર પરત ફરી જાઓ. But I paced up
and down the platform and stared over the railing at the station yard. હું સ્ટેશન યાર્ડની તમામ બાજુ જઈને જોવા લાગ્યો. All I saw was mango tree, dusty road leading into jungle. Where did the road go? એ રોડ ક્યાં છે, કઈ તરફ જાય છે એવું જોવા લાગ્યો. The train was moving out of the station. ટ્રેન જવા લાગી and I had to run up the platform and jump for the door of my compartment. મારે જે છે એ ટ્રેનના ડબ્બામાં મારે બેસી જવું પડ્યું. Then as the train gathered speed and rushed through the forest, I sat brooding in front of the window. What could I do about finding a girl I had seen only twice? મેં બે વખત જ જોઈ છે, મારે શું કરવું એને ગોતવા માટે. Who had hardly spoken to me? કે જે ભાગ્યે જ મારી તરફ બોલવા જઈ રહી હતી. And about whom I knew nothing, absolutely nothing. But for whom I felt tenderness and responsibility that I had never felt before. My grandmother was not pleased with my visit after all, because I didn't stay at her place more than a couple of weeks. અઠવાડિયાથી પણ વધારે. I felt restless and ill at ease. So I took the train back to the plains, meaning to ask further question to the station master at Deoli. Station master છે તેમને પૂછવા. But at Deoli there was a new station master. ત્યાં નવો સ્ટેશન માસ્ટર કોઈ આવી જાય છે. The previous man had been transferred to another post within the past week. પાછલા અઠવાડિયે તેની બદલી થઈ ગઈ હોય છે. The new man didn't know anything about the girl who sold basket. નવો જે સ્ટેશન માસ્ટર છે તેને તેની બાસ્કેટ વેચનારી વિશે કાંઈ પણ માહિતી નથી હોતી. I found the owner of the tea stall, a small shriveled up man. Yes, there was such a girl there. I remember quite well, he said. તેને કીધું કે હા હું તેને ઓળખું છું, એવું કોઈક હતું ખરી. But she has stopped coming now. હવે તેણે અહીંયા આવવાનું બંધ કરી દીધું છે. Why? I asked. What happened to her? How should I know? Said the man. She was nothing to me. And once again I had to run for the train. વળી પાછું મારે ટ્રેનમાં જવું પડ્યું. As the Deoli platform receded, I decided that one day I would have to break journey there. મને એક દિવસ તો મારે અહીંયા મુસાફરી જરૂર ને જરૂર અટકશે. Spend a day in the town. એક દિવસ પસાર કરીશ શહેરમાં. Make inquiries, પૂછપરછ કરીશ. And find the girl. અને પૂછીશ who had stolen my heart. કોણે મારું દિલ ચોર્યું. With nothing but a look from her dark, impatient eyes. With this thought, I consoled myself throughout my last term in college. I went to Dera again. મારે પાછું દેરા જવાનું થયું in the summer. And when in the early hours of the morning the night train drew into Deoli station, I looked up and down the platform for signs of the girl, knowing I wouldn't find her but hoping just the same. આશા રાખી છે પણ મને ખ્યાલ હતો કે કદાચ હું એને ત્યાં નહીં જોઈ શકું. Somehow I couldn't bring myself to break journey at Deoli and spend a day there. અને એક દિવસ પસાર કરીશ. If it was all fiction or a film, I reflected, I would have got down and cleaned up the mystery and reached the suitable ending for the whole thing. I think I was afraid to do this. I was afraid to discovering what really happened. ખરેખર હું એનાથી ડરું છું કે શું અમારી સાથે બની ગયું to the girl. Perhaps કદાચ she was no longer in Deoli. કદાચ દેવલીની અંદર નહીં રહેતી હોય. Perhaps she was married. કદાચ એના મેરિજ થઈ ગયા હશે. Perhaps she had fallen ill. કદાચ તે બીમાર હશે. In the last few years, I have passed through Deoli many times. થોડાક વર્ષોમાં ઘણી વાર દેવલીથી પસાર થયો. And I always look out of the carriage window. હું એ બારીમાંથી વારંવાર જોતો રહ્યો. Half expecting to see the same unchanged face smiling up at me. એ હું જે ચહેરો છે ને હું ભૂલી ન શક્યો. I wonder what happens in Deoli. મને આશ્ચર્ય થયો કે આમાં દેવલી અંદર શું થઈ રહ્યું છે. Behind the station walls. But I will never break my journey. પણ હું મારી જર્ની ત્યાં કોઈ દિવસ રોકી શક્યો નહીં. And down the lonely platform. અને ત્યાં પ્લેટફોર્મ પર ઉતરી ગયો. Waiting for the girl with the basket. રાહ જોતો રહ્યો. I never break my journey at Deoli. દેવલી મારી જર્ની છે રોકી શક્યો નહીં. But I pass through as often as I can. પણ હું વારંવાર ત્યાંથી પસાર થતો રહ્યો. બહુ જ ઇન્ટરેસ્ટિંગ અને સારું એવું લેસન છે. ખરેખર એક
આપણે કહી શકીએ કે નેરેશન કઈ રીતે કરેલું છે રાઇટરે. નાવ ધ પાર્ટ કમ દેટ ઇઝ ગ્લોસરી. આની અંદર જે છે શબ્દોનું આપેલું છે આપણને. આપણે મેઇન પાર્ટ જોવાનો છે દેટ ઇઝ આ 3 વસ્તુ છે. બી, આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન 30-40 વર્ડ, નોટ્સ ફોલોઈંગ 40-50 વર્ડ એન્ડ આન્સર ઇન ડિટેલ ઇઝ 100 to 120 વર્ડ. શોર્ટ નોટ જે છે આપણે ખાસ તૈયાર કરવાની છે આની અંદર. બ્રીફ ક્વેશ્ચન્સ એ પેરેગ્રાફ ફોર્મની અંદર પૂછાશે. પેરેગ્રાફની અંદર તમારે જોઈને ક્વેશ્ચન આન્સર કરવાના થશે, પણ વેરી ફર્સ્ટ તમારે કરવાનું છે કે લેસન્સને એક વખત સમજીને ફરીથી વાંચી લેવાનું છે. જો તમારી પાસે સાહિત્ય હોય કે તેની અંદર ગુજરાતી ટ્રાન્સલેશન પણ હોય તો તેને પ્રોપરલી રીડ કરીને તમે સ્ટોરીને સમજી લ્યો, જેથી કરીને તમને ફોલોઈંગ ક્વેશ્ચન્સ જે છે 30-40 વર્ડ્સની અંદર ઓર શોર્ટ નોટ્સ આપેલી છે તે સમજવામાં સરળ રહે. સો આપણે જે પાર્ટ કરવાનો છે બી, સી એન્ડ ડી, દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. રેડી? તો આ ક્વેશ્ચન્સ અને લેસન્સ છે જે તમારે પ્રોપરલી સમજી લેવાનું.